Hello, welcome back dear students, welcome back to our e-learning sessions. These e-learning sessions initiated by Sri Vidya Dis Vidya Sankul under the guidance of Dr. G.M. Sutaria sir. And welcome back to our subject SPCC. Today we are going to discuss about the chapter number 3, and the name of the chapter is Debenture. And today this is our lecture number 2 of this particular chapter. In previous session, that is in lecture number 1 of this particular chapter, we discussed about what will you learn in this chapter and introduction of debenture. So let us start. First of all, in previous session we discussed about introduction, in which we discussed that basically debenture is a debt for the company. Equity share is a owner's capital, while debenture is a borrowed capital. It is a borrowed capital in the sense that the company has fixed obligation to pay interest on fixed time interval to debenture holders. And initially when these debentures are issued in the market, the rate of interest is already fixed, and whatever the condition of the company is, whether the company is making a profit or incurring a loss, they have to compulsorily pay the interest to the debenture holders on fixed time interval, say after completion of every year. So it means we can say it is the debt capital which the company is raising. Next thing which we started previously was definitions of debentures. In definitions of debentures, first of all we discussed that the term debenture is derived from the Latin word debe, right? Lastly, we discussed that basically this word is derived from the Latin word debere, means debt. Thus it can be said that the debenture is a document denoting the debt of the company, while equity share is the owner's capital and it shows the capital for the company. The debenture is a debt of the company. Then we discussed about the Sir Francis Farmer's definition that debenture is a type of document issued under the common seal of the company. Previously we discussed that common seal is a stamp that is made by a company to authorize the documents which is issued by a company acknowledging the debt. Any under you lakhe chhe ke we have received so and so amount from so and so person and we owe to pay the amount within a stipulated time period. Ema maturity ni date pan lakhi hoy chhe ane every time interval e ketlu interest company pay karshe e pan lakhelu hoy chhe. Say for example 8% na debentures chhe ane company e 1 lakh rupees debenture holders પાસે થી લીધા છે તો એવરી યર એટ ધ એન્ડ ઓફ ધ યર કંપનીએ એમને 8000 રૂપીઝ એઝ એ ઇન્ટરેસ્ટ પે કરવાનું છે. આ એક ફિક્સ ઓબ્લિગેશન છે એટલે કંપની પ્રોફિટ કરે છે કે લોસ કરે છે એ જોવાનું રહેતું નથી. કમ્પલસરી જે પેમેન્ટ અગ્રીડ છે એ પેમેન્ટ કંપનીએ સ્ટિપ્યુલેટેડ ટાઈમ પીરિયડની અંદર પે કરવાનું રહેશે. હવે આપણે અહીંયા સુધીનું આ જે લાસ્ટ ડેફિનેશન હતી સર ફ્રાન્સિસ ફાર્મેરની, ત્યાં સુધી આપણે પ્રીવિયસ સેશનમાં એટલે કે લેક્ચર નંબર 1 ડિસ્કસ કર્યું હતું, અને પછીના 3 પેરેગ્રાફ્સ છે એ લાસ્ટ ટાઈમ બાકી રહ્યા હતા, તો આજે ત્યાંથી સ્ટાર્ટ કરશું. ડિબેન્ચર ઇઝ અ ડોક્યુમેન્ટ કન્ટેનિંગ એન એકનોલેજમેન્ટ ઓફ ઇનડેટેડનેસ ઇશ્યુડ બાય ધ કંપની અંડર ઇટ્સ કોમન સીલ and giving an undertaking to repay the debt at specified rate
or at the option of the company, and in the meantime to pay interest thereon at a fixed and at intervals stated in debentures. બહુ એલોબરેટિવ અને ડિટેલ્ડ ડેફિનેશન અથવા તો મિનિંગ છે એ અહીંયા આગળ એમને લીધો છે. બેઝિકલી સૌથી પહેલાં સ્ટાર્ટ કરીએ તો આપણે કેટલા કેટલા પોઈન્ટ્સ આની અંદર જોશું. સૌથી પહેલું છે ડોક્યુમેન્ટ કન્ટેનિંગ એન એકનોલેજમેન્ટ Document containing acknowledgement of indebtedness. એટલે કે ડોક્યુમેન્ટ એકનોલોજી ઓફ એકનોલેજમેન્ટ ઓફ ઇનડેટેડનેસ, એટલે કે કંપની એવું એગ્રી કરે છે કે એને માર્કેટમાંથી ને એટલે કે ડિબેન્ચર હોલ્ડર્સ પાસેથી ને રૂપીઝ લીધા છે. મેં તમને લાસ્ટ ટાઈમ પણ કીધું હતું કે આપણે કોઈ શ્રોપ પાસેથી અમાઉન્ટ લઈએ છીએ, જેને ગુજરાતીમાં શાહુકાર કહેવાય, જેમની પાસેથી આપણે અમાઉન્ટ લઈએ છીએ તો એમાં આપણે એમને એકનોલેજમેન્ટ આપીએ છીએ કે વી હેવ રિસીવ્ડ ધ સમ ઓફ અમાઉન્ટ ફ્રોમ સો એન્ડ સો પાર્ટી એન્ડ વી આર એગ્રી ટુ પે ધ ઇન્ટરેસ્ટ. તો આ પણ એક એવું એકનોલેજમેન્ટ એટલે કે એક એવી રિસિપ્ટ છે, એક એવી પાવતી કે જે કંપની છે એ જનરલી ડિબેન્ચર હોલ્ડર્સને આપે છે અને એમાં એ એગ્રી થાય છે કે અમે દેવાદાર છીએ, અમે સો એન્ડ સો પર્સન પાસેથી ને એટલી અમાઉન્ટ છે એ લીધી છે. ઇશ્યુડ બાય ધ કંપની અંડર ઇટ્સ કોમન સીલ. નેક્સ્ટ ટોપિક આવશે ઇશ્યુડ બાય કંપની અંડર કોમન સીલ. કોમન સીલ એટલે આપણે લાસ્ટ ટાઈમ પણ વાત થઈ હતી કે કોઈ પણ કંપનીનો સ્ટેમ્પ કે જે કંપની છે એ એના બધા જ ડોક્યુમેન્ટને ઓથોરાઇઝ્ડ કરવા માટે થઈને યુઝ કરે છે. કોમન સીલનું રૂટીનમાં કોઈ પણ કંપની માટે બહુ બધું ઇમ્પોર્ટન્સ હોય છે, કેમ કે એ સમજો તમે કે એ કોમન સીલ જેમના હાથમાં હોય એમના હાથમાં કંપની છે એવું ગણાય. ઘણા બધાને એવો વિચાર આવતો હોય કે સર અહીંયા તો સ્ટેમ્પ બધા 30-40-50 રૂપીઝમાં માર્કેટમાં બને છે, તો આપણે કોઈ પણ કંપનીનો સ્ટેમ્પ બનાવી અને ફ્રોડ કરી શકીએ? ના કરી શકીએ. તમે કોઈ પણ સ્ટેમ્પ વેન્ડરને સ્ટેમ્પ આપવા માટે જશો એટલે એ તમારી પાસે કમ્પલસરી રાઇટિંગમાં માગશે કે આ કંપનીનું મારે સ્ટેમ્પ બનાવવાનું છે, અને ફ્યુચરમાં કોઈ ફ્રોડ થાય તો એ સીધે સીધું તમારા પર આવે. જો તમે ડુપ્લિકેટ લેટર પેડ બનાવો છો અને ફ્રોડ કરો છો તો એ વિધિન શોર્ટ ટાઈમમાં તમે પકડાઈ જશો. એમાં હવે તો બધું એડવાન્સમેન્ટ થઈ ગયું છે ટેકનોલોજીકલ, એટલે ફ્રોડ થવાની પોસિબિલિટી નથી, પણ કંપની માટે કોમન સીલ કે એના માટે તમે સમજો તો એક જાતનું એવું ટૂલ છે કે જેનાથી ને કંપની કોઈ પણ ડોક્યુમેન્ટ પોતે ઓથોરાઇઝ કર્યું છે ડિસાઇડ કર્યું. એટલે ડોક્યુમેન્ટ એકનોલેજમેન્ટ ઓફ ઇનડેટેડનેસ ઇશ્યુડ બાય કંપની, આ જે લેટર છે એ કંપની છે એ કોમન સીલ મારી અને જે તે ડિબેન્ચર હોલ્ડર હશે એને આપશે. એનો મતલબ છે કે હવે પછી કંપની છે એ ડેટર બને છે અને જે ડિબેન્ચર હોલ્ડર છે એ કંપનીનો ક્રેડિટર બને છે. ગિવિંગ એન અન્ડરટેકિંગ ટુ રીપે ધ ડેટ. ગિવિંગ એન અન્ડરટેકિંગ ટુ રીપે ડેટ. અન્ડરટેકિંગ એટલે ગેરંટી, જેમાં કંપની ગેરંટી આપે છે કે આ ડેપ્ટ મેં જેમ તમારી પાસેથી ને લીધું છે એ પાછું આપવાની મારી જવાબદારી છે. એટલે કે એ અન્ડરટેકિંગ કરે છે, આપણે અન્ડર રાઇટર્સ કહીએ છીએ એની જેમ જ, કે ગિવિંગ એન અન્ડરટેકિંગ ટુ રીપે ધ ડેટ એટ સ્પેસિફાઇડ રેટ ઓર એટ ધ ઓપ્શન ઓફ ધ કંપની. ડન. હવે શું આવ્યું? એટ સ્પેસિફાઇડ રેટ, એટલે કે જ્યારે ઇશ્યુ કરવામાં આવ્યું હતું ત્યારે કંપનીએ જે રેટ પર ઇશ્યુ કર્યા છે એ રેટ પર એ ડેટ રીપે કરશે. સે ફોર એક્ઝામ્પલ કોઈક ડિબેન્ચર એવું છે કે જેને આપણે અક્યુમ્યુલેટિવ ડિબેન્ચર કહેવાય,
કે જેમાં ઇન્ટરેસ્ટ યરલી પે નથી થતું પણ એટ ધ એન્ડ ઓફ ધ ઇન્ટરવલ ઇન્ટરેસ્ટ અને પ્રિન્સિપલ અમાઉન્ટ બંને ભેગી થશે. તો એ સ્પેસિફાઇડ રેટ ઓર બીજો વર્ડ કયો યુઝ કર્યો, એટ ધ ઓપ્શન ઓફ ધ કંપની, એટલે કે કંપની જે રીતનો ઓપ્શન આપે છે. હવે તો એવા ટાઈપના નથી આવતા, બાકી ક્યુમ્યુલેટિવ એન્ડ નોન ક્યુમ્યુલેટિવ ડિબેન્ચર આવતા, પાર્ટિસિપેટિવ નોન પાર્ટિસિપેટિવ ડિબેન્ચર આવતા, કન્વર્ટિબલ નોન કન્વર્ટિબલ ડિબેન્ચર આવતા અને રિડીમેબલ ઇરિડીમેબલ, આવી રીતના 8 ટાઈપ્સના ડિબેન્ચર્સ છે. એ વર્ષો પહેલાં જ્યારે ડિબેન્ચર્સ બહુ પ્રેવેલન્ટ હતા ત્યારે હતા. તો ડેફિનેશનમાં એ બધી વસ્તુ સમાવી છે એને, એટલે એણે કીધું છે કે સ્પેસિફાઇડ રેટ જે ડિસાઈડ થયો, એ સમજો કે 8% હોય તો એવરી યર 8% ઓર એટ ધ ઓપ્શન, અથવા તો કંપની એવું કીધું હોય કે અમે એવરી યર રીપે કરવાના બદલે એટ ધ એન્ડ ઓફ ધ યર ટાઈમ પીરિયડ આટલી અમાઉન્ટ આપશું. જસ્ટ ટેક એન એક્ઝામ્પલ, 8% થતું એટલે કંપનીએ એવું ડિસાઈડ કર્યું કે તમે અમને આજે 1,00,000 રૂપિસ આપો તો અમે 5 યરના એન્ડમાં એ 1,00,000 રૂપિસનું તમે સમજો ને કે કમ્પાઉન્ડ ઇન્ટરેસ્ટ ગણો તો 1,45,000 રૂપિસ અમે તમને રિટર્ન કરશું. તો એવી રીતના એ ઓપ્શન ઓફ અ કંપની છે, અથવા તો એવરી યર 8,000 આપે છે તો સ્પેસિફાઇડ રેટ છે. અન્ડરટેકિંગ ટુ રીપે ધ ડે એટ અ સ્પેસિફાઇડ રેટ ઓર એટ ધ ઓપ્શન ઓફ ધ કંપની એન્ડ ઇન ધ મીન ટાઈમ ટુ પે ઇન્ટરેસ્ટ. હવે ઘણી વખત કંપની છે એ જો સ્પેસિફાઇડ રેટે આપશે તો મીન ટાઈમ એ ઇન્ટરેસ્ટ આપશે, અને ઓપ્શન ઓફ ધ કંપની હોય તો એટ ધ એન્ડ એ ટોટલ અમાઉન્ટ આપશે. ધેર ઓફ એટ અ ફિક્સ એન્ડ એટ ઇન્ટરવલ સ્ટેટેડ ઇન ડિબેન્ચર. ફિક્સ્ડ ઇન્ટરવલ એટલે કે એન્ડ ઓફ ધ એવરી યર, સમજો કે આ વર્ષે 1 એપ્રિલે ડિબેન્ચર ઇસ્યુ કરવામાં આવ્યા છે તો એવરી યર 31 માર્ચ સુધીમાં ડિબેન્ચરનું ઇન્ટરેસ્ટ પે થઈ જવું જોઈએ, જેને કહેવાય ફિક્સ્ડ અને ઇન્ટરવલ સ્ટેટેડ. એટલે કે એમાં લખ્યું હોય કે યરલી, એટલે યરલી ઇન્ટરવલ, એમાં લખ્યું હોય કે હાફ યરલી તો હાફ યરલી ઇન્ટરવલ. એમાં જે ટાઈમ પીરિયડ સ્પેસિફાઇડ થયો છે ત્યારે એ કંપનીએ અમાઉન્ટ છે એ રિફંડ કરવાની રહેશે. આઈ હોપ તમને આખો એલોબરેટિવ એક્ઝામ્પલ છે એ સમજાઈ ગયું હશે, અને આ જ લર્ન કરજો તો તમને ડિબેન્ચર માટે થઈને બીજું કંઈ અલગથી લર્ન કરવાની જરૂર પડશે નહીં, કેમ કે આમાં ઓલમોસ્ટ બધી જ વસ્તુ જેટલી ડિબેન્ચર રિલેટેડ નેસેસરી છે, અથવા તો જ્યારે પણ તમે ડિબેન્ચરનો આન્સર લખો ત્યારે કમ્પલસરી છે બધી વસ્તુ આમાં ઓલરેડી ઇન્ક્લુડ થઈ જાય છે. નેક્સ્ટ પેરા જોશું તો ડિબેન્ચર ઇઝ અ ડોક્યુમેન્ટ. હવે આ બધા પોઈન્ટ જે આપણે લખ્યા છે એ પોઈન્ટને એમને પોઈન્ટ વાઇઝ લીધા છે જેનાથીને તમારી અન્ડરસ્ટેન્ડિંગ વધારે ક્લિયર થાય. ફર્સ્ટ, ઇશ્યુડ અંડર ધ કોમન સીલ ઓફ ધ કંપની, ઇશ્યુડ બાય કંપની અંડર કોમન સીલ, જે આપણે ઓલરેડી ડિસ્કસ કરી લીધું. એકનોલેજિંગ ધ ડેટ ઓફ અ સ્પેસિફાઇડ અમાઉન્ટ, ડોક્યુમેન્ટ એકનોલેજમેન્ટ ઓફ ઇનડેટેડનેસ, એટલે કે આટલી અમાઉન્ટની ડેટ છે અમારા પર રહેશે. થર્ડ, ઇન વિચ ટીલ ધ પ્રિન્સિપલ અમાઉન્ટ ઇઝ રિપેડ, જ્યાં સુધી પ્રિન્સિપલ અમાઉન્ટ રિપેડ થશે ત્યાં સુધી આ દેવું અમારા ઉપર ગણાશે. હવે તો નથી હોતા એટલે નથી, બાકી કંપની સમજો કે 20 યર્સના ડિબેન્ચર ઇસ્યુ કરે છે, એનો મતલબ શું થાય કે 20 યર્સ સુધી કંપની એ ડેટર બનશે અને ડિબેન્ચર હોલ્ડર છે એ કંપનીનો ક્રેડિટર બને. એટલે આમાં ક્લિયર કટ લખ્યું છે કે જ્યાં સુધી રીપે ના થાય ત્યાં સુધી કંપની ઇનડેટેડ ગણાશે. ઇન્ટરેસ્ટ એસ એ સ્પેસિફાઇડ રેટ ઓર ઇઝ પેએબલ અંડર ધ કોન્ટ્રાક્ટ, 8%નું આપણું એક્ઝામ્પલ છે તો એઝ પર કોન્ટ્રાક્ટ એટ ધ એન્ડ ઓફ એવરી યર તમારે 8%ના રેટે એમને ઇન્ટરેસ્ટ પે કરવાનું હોય છે. મેં જે ડિબેન્ચર જોયા હતા ને એ ડિબેન્ચર ફિઝિકલ હતા, ત્યારે બેંક અકાઉન્ટ ને આ ને તેને એટલું બધું ઇલેક્ટ્રોનિક ક્લિયરિંગ સિસ્ટમ ને એવું બધું નહોતું, ત્યારે બધું ફિઝિકલ વર્ક હતું. તો મને યાદ છે કે મારા ફાધર જનરલી 1990થી સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટ કરે છે, ઓલમોસ્ટ 30 યર્સ થઈ ગયા એમને. તો એ ડિબેન્ચરની સાથે તમને એક સ્લીપ બુક મળતી, એ સ્લીપ બુકની અંદર સમજો કે 8%ના 10 યર્સના ડિબેન્ચર છે,
તો તમને 10 યર્સ ની 10 સ્લીપ આપી હોય એમણે, તમારે શું કરવાનું કે જેવું યર કમ્પ્લીટ થાય એટલે આ સ્લીપ છે એ સ્લીપ તમારે બેંક અકાઉન્ટની અંદર આપી દેવાની, એટલે બેંક છે એ ઓટોમેટિકલી કંપનીની બેંક પાસે જેને અમાઉન્ટ છે, આ સ્લીપ એટલે શું થયું, ઇટ ઇઝ પીડીસી પોસ્ટ ડેટેડ ચેક, કે જે ઓલરેડી કંપનીએ જ્યારે ડિબેન્ચર ઇસ્યુ કર્યા ત્યારે આપી જ દીધા હતા 10-10 ચેક, કે ભાઈ ઇન્ટરેસ્ટ તો તમને 10-10 વર્ષનું મળી જ જશે અને જેવો ટાઈમ ઇન્ટરવલ પૂરો થાય એટલે અમાઉન્ટનું ચેક છે એ તમારા ઘરે આવે અને તમારે ચેક તમારી બેંકની અંદર આપી દેવાનું, એટલે કે આપણે કહીએ ને કે બેંકની અંદર ડિપોઝિટ કરી દેવાનું એટલે તમને એની અમાઉન્ટ મળી જાય. તો પહેલાં એવી સિસ્ટમ હતી કે કંપની પોતાનું ડેટ છે એ રીપે કરવા અથવા તો ફિક્સ ઇન્ટરવલે ઇન્ટરેસ્ટ આપવા માટે થઈને સ્ટાર્ટિંગથી જ એ સ્લીપ જેવું આપી દે, જે તમારે એવરી યર, કેમ કે એમાં ડેટ મેન્શન કરેલી હોય એ પહેલાં તમે નાખી ન શકો, તો એ ડેટથી ને તમે એ અમાઉન્ટ છે એ તમારા અકાઉન્ટની અંદર ક્રેડિટ લઈ શકો. તો પ્રિન્સિપલ અમાઉન્ટ ઇઝ રીપેડ એન્ડ ઇન્ટરેસ્ટ એટ સ્પેસિફાઇડ રેટ ઇન પેએબલ અંડર ધ કોન્ટ્રાક્ટ. કોન્ટ્રાક્ટ પ્રમાણે આપણે 8% ઇન્ટરેસ્ટ છે એ 10 યર્સ સુધી પેએબલ રહેશે. લાસ્ટ, અ ચાર્જ ઇઝ ક્રિએટેડ ઓન ધ અસેટ ઓફ ધ કંપની. મોર્ગેજ ડિબેન્ચર જોશું આપણે આગળ, ત્યારે આપણે વાત કરશું કે કંપની ઉપર ચાર્જ ઊભો કરવામાં આવે છે, એટલે કે કંપનીની અસેટ્સ છે એ જેટલી અમાઉન્ટનું ડિબેન્ચર ઇસ્યુ કરશે એટલી અમાઉન્ટની અસેટ કંપનીની ચાર્જ ઊભું કરીને, એટલે કે એને મોર્ગેજ કરીને એના ઉપરથી ને એ ઇસ્યુ કરવામાં આવશે. હવે આપણે જોઈએ નેક્સ્ટ એટલે કે લાસ્ટ પેરેગ્રાફ. Thus, joint stock companies established under the Companies Act issue debenture for long-term capital requirement. એ આપણે અહીંયા લખશું, joint stock companies can issue for, શું કામ issue કરે છે, thus joint stock companies established under Companies Act, એટલે joint stock companies છે તો established under ને આપણે જોવાની જરૂર નથી, issue debentures for long term capital requirement, issue for long term કેપિટલ રિક્વાયરમેન્ટ, એટલે કે લોંગ ટર્મ કેપિટલ રિક્વાયરમેન્ટ માટે થઈને ઇસ્યુ કરવામાં આવે છે. બેઝિકલી આપણે ઇક્વિટી શેર વિશે તો જાણીએ છીએ કે ઇક્વિટી શેર કંપનીએ જ્યારે ઇનિશિયલ આવ્યું હોય ત્યારે આઈપીઓથી ને એ બાર એટલે કે ઇસ્યુ કર્યા હોય તો જ્યાં સુધી કંપનીની લાઈફ સ્પેન રહેશે ત્યાં સુધી ઇક્વિટી શેર્સ છે એ રહેતા હોય છે. જનરલી ડિબેન્ચર્સ છે એ 10 યર્સ, 15 યર્સ, 20 યર્સ માટે થઈને ઇસ્યુ થતા હોય છે, એટલા માટે એ લોંગ ટર્મ કેપિટલ રિક્વાયરમેન્ટ છે એ તમારી ફૂલફિલ કરે છે. ડન. ધ ડિબેન્ચર કેન બી રિડીમ્ડ આફ્ટર અ ફિક્સ પીરિયડ. હવે ગઈકાલે પણ મેં રિડીમ્ડ વર્ડ યુઝ કર્યો હતો, આજે પણ કર્યો છે, અને જનરલી રિડમ્પશન ઓફ ડિબેન્ચર કરીને તમારે ચેપ્ટર આવતું જ હશે અથવા તો એના કન્સેપ્ટ આવતા હશે એકાઉન્ટ્સની અંદર તમે સાંભળ્યા હશે. રિડમ્પશન એટલે કે રિટર્ન લેવું. આજે એવું આપણે માની લઈએ કે 1 એપ્રિલ 2020 એ કંપનીએ ડિબેન્ચર ઇસ્યુ કર્યા, 10 યર્સ માટે થઈને ઇસ્યુ થયા છે એટલે એની મેચ્યોરિટી છે 31 માર્ચ 2030. એની મેચ્યોરિટી છે તો 31 માર્ચ 2030 એ કંપની પોતાના ડિબેન્ચર્સ રિકોલ કરશે, અને એ જે રિકોલ કરે છે એટલે કે ડિબેન્ચર પાછા મગાવવાના, અને જે ડિબેન્ચર હોલ્ડર છે એને એની અમાઉન્ટ રીપે કરવાની, એને કહેવાય રિડમ્પશન. ઇક્વિટી ક્યારેય રિડમ્પશન કરવાની થતી નથી, કેમ કે ઇક્વિટી શેર છે એ ઓનર્સ કેપિટલ છે, કંપનીના લાઈફ સ્પેનમાં હંમેશા સાથે જ રહેવાની છે. જ્યારે કંપની લિક્વિડેટ થશે અથવા તો વાઇન્ડ અપ થાય ત્યારે
જો અમાઉન્ટ વધે તો જ ઇક્વિટી શેર હોલ્ડરને રિફંડ મળતી હોય છે, અધરવાઇઝ નોટ. પણ ડિબેન્ચરમાં એવું હોતું નથી. એટલે અહીંયા ક્લિયરલી કીધું છે કે ધ ડિબેન્ચર કેન બી રિડીમ્ડ એટલે રિકોલ્ડ આફ્ટર એ ફિક્સ ઇન્ટરવલ, ફિક્સ પીરિયડ. 10 યર્સ માટે થઈને ઇસ્યુ કર્યા હતા, 1 એપ્રિલ 20 એટલે 31 માર્ચ 2030 એની મેચ્યોરિટી છે. એ દિવસે એ રિડીમ કરી લેવામાં આવશે, અને જે ડિબેન્ચર હોલ્ડરે જેટલી અમાઉન્ટ આપી હશે, જેને 1 લાખ આપ્યા હશે એને 1 લાખ પાછા મળશે, જેને 5 લાખ આપ્યા હશે એને 5 લાખ, તમે જે પણ અમાઉન્ટ આપી છે એ તમને રિપે થશે. એ રિલેશનશીપ ઓફ ડેટર એન્ડ ક્રેડિટર ઇઝ ક્રિએટેડ બિટવીન ધ કંપની એન્ડ ડિબેન્ચર હોલ્ડર. હવે બે પાર્ટીસ ઇન્વોલ્વ છે, એક છે કંપની બીજું છે ડિબેન્ચર હોલ્ડર. હવે આ કેસમાં કંપની ડિબેન્ચર હોલ્ડર પાસેથી ને મની લે છે, એટલે કે ડિબેન્ચર હોલ્ડર છે કે કંપનીને મની આપે છે, તો આને લીધી જેને રીપે કરવાની છે એટલે કંપની શું ગણાશે? ડેટર. ત્યારે આને આપ્યું છે, અત્યારે લેન્ડ કરી છે આમાં, અને એને ફિક્સ ટાઈમ ઇન્ટરવલ પછી પાછી લેવાની છે, એટલે આ શું ગણાશે? ક્રેડિટર્સ. આ બધા પોઈન્ટ એટલે સમજાવવા પડે કે ઇક્વિટી શેર હોલ્ડિંગની અંદર ક્રેડિટર ડેટર એવા કોઈ વર્ડ આવતા નથી, આપણે એવા કોઈ વર્ડ યુઝ નથી કરતા, કેમ કે ઓનર્સ કેપિટલ છે અને કંપનીના લાઈફ સ્પેનમાં સાથે જ રહેવાની છે, એટલે ત્યાં આગળ કંપની અને ઇક્વિટી શેર હોલ્ડર વચ્ચે કોઈ પણ જાતના ડેટર ક્રેડિટરના રિલેશન નથી. એ એવું જ માની લેવામાં આવે છે કે તમે પોતે કંપનીના ઓનર છો અને ઓનર પોતે કંપનીની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરે છે, અને એ વસ્તુ કન્સિડર કરી અને ઇક્વિટી શેર ઇશ્યુ થાય છે, એટલે ત્યાં આગળ ડેટર ક્રેડિટરના રિલેશન એસ્ટાબ્લિશ થતા નથી. પણ અહીંયા આગળ આ ડેટ અમાઉન્ટ છે, આ કોઈ જાતનું ઓનર્સ કેપિટલ નથી, આ બોરોડ કેપિટલ છે, માટે એ રિલેશનશીપ ઓફ ડેટર એન્ડ ક્રેડિટર ઇઝ ક્રિએટેડ બિટવીન ધ કંપની એન્ડ ડિબેન્ચર હોલ્ડર. ધ ડિબેન્ચર હોલ્ડર ડઝ નોટ ગેટ અ રાઇટ ટુ વોટ ઇન ધ કંપની એન્ડ હી કેન નોટ પાર્ટિસિપેટ ઇન ધ મેનેજમેન્ટ ઓફ કંપની. એટલે હવે આપણે એ પોઈન્ટ લખશું અહીંયા આગળ, ડઝ નોટ ગેટ ધ રાઇટ ટુ વોટ. આ વસ્તુ ગઈકાલે તમને મેં, એટલે ગઈકાલે મીન્સ લાસ્ટ સેશનમાં મેં તમને સમજાવી હતી કે ઇક્વિટી શેર હોલ્ડર્સ છે એ ઓનર્સ હોવાના નાતે એમને કંપનીની ઇમ્પોર્ટન્ટ મેટર્સમાં વોટિંગ કરવાની પરમિશન છે. એ કંપનીના ડાયરેક્ટર્સનું અપોઇન્ટમેન્ટમાં પણ વોટિંગ કરી શકે છે, કંપનીના કોઈ પણ જનરલ અને સ્પેશિયલ મિટિંગ્સ હોય એમાં એ પ્રેઝન્ટ રહી શકે છે, અને ઇમ્પોર્ટન્ટ ડિસિઝનમાં પોતે કન્ટ્રીબ્યુટ કરી શકે છે. પણ ડિબેન્ચર હોલ્ડર છે એ ઓનર નથી, એ કંપની માટે શું છે? ક્રેડિટર છે. તમે જ વિચારો કે તમારું પોતાનું કોઈ ઓર્ગેનાઇઝેશન હોય અને તમે બેંક પાસેથી ને લોન લ્યો, તો શું પછી આગળ જતા તમે તમારા રૂટીન ડિસિઝનમાં બેંકને ઇન્વોલ્વ કરશો? નહીં કરો. તમારે બિઝનેસ ડિસિઝન કેમ લેવા, આગળ જતા બિઝનેસ કેમ કરવો, એનું બેંકને તમે પૂછશો? નહીં પૂછો. શું કામ? તો કે બેંક આપણા માટે શું છે? ક્રેડિટર. એને શેની સાથે મતલબ હોવો જોઈએ? એને એનું ઇન્ટરેસ્ટ ટાઈમ પર મળે છે, ધેટ્સ ઇટ. એને બીજી કોઈ વાતમાં રસ લેવાની જરૂર નથી. બાકી બધું વર્ક કંપનીના ઓનર છે એ પોતાની જાતે કરશે. એટલે અહીંયા આગળ શું કીધું? ધ ડિબેન્ચર હોલ્ડર ડઝ નોટ ગેટ અ રાઇટ ટુ વોટ ઇન ધ કંપની. ડઝ નોટ ગેટ ધ રાઇટ ટુ વોટ, કંપનીની કોઈ પણ મેટરમાં એને ગણવામાં આવતો નથી, એને ધ્યાનમાં લેવાતો નથી, એન્ડ હી કેન નોટ પાર્ટિસિપેટ ઇન ધ મેનેજમેન્ટ ઓફ કંપની. એન્ડ કેન નોટ પાર્ટિસિપેટ
इन मैनेजमेंट ऑफ कंपनी, कंपनी ना मैनेजमेंट में डिबेंचर होल्डर्स पार्टिसिपेट पण थई शकतो नथी। तो शुं थाय, आम तो जनरली काले समझाय, लास्ट सेशन में समझायुं छे, ते तमने आइडिया तो हशे ज। बट डिबेंचर होल्डर्स केन अपॉइंट डिबेंचर ट्रस्टी टू सेफ गार्ड देर इंटरेस्ट। एटले अपॉइंट ए डिबेंचर ट्रस्टी टू सेफ गार्ड इंटरेस्ट, પોતાનું ઇન્ટરેસ્ટ સેફગાર્ડ કરવા માટે થઈને। ઘણીવાર આપણે જોતા હોઈએ છીએ કે અમુક સપ્લાયરને કે અમુક ક્રેડિટરને આપણે ના પાડી દઈએ કે નથી પૈસા નહીં મળે, તો કાલ સવારે પોસિબલ છે કે કંપની પણ ડિબેન્ચર હોલ્ડરને એમ કહી દે કે આ વર્ષે તો લોકડાઉન થઈ ગયું હતું અને કંપનીએ વર્કિંગ જ નથી કર્યું, તો કંપની પાસે પૈસા જ નથી, અમારો બિઝનેસ જ નથી થયો, તો પ્રોફિટ નથી આવ્યો અને અમે લોસ ઇન્કર કર્યો છે, તો તમને તમારો ઇન્ટરેસ્ટ કઈ રીતના પે કરી, એવું ના ચાલે। જ્યારે પણ કંપની ઇશ્યુ કરે છે ત્યારે એનો એક ફિક્સ ઓબ્લિગેશન જ થઈ જાય છે કે વોટ એવર ધ સિચ્યુએશન ઇઝ, વેધર ઇટ ઇઝ અ પ્રોફિટ ઓર લોસ, વેધર ઇટ ઇઝ અ લોકડાઉન ઓર અ કર્ફ્યુ ઓર એની કાઇન્ડ ઓફ નેચરલ કેલેમિટીઝ, ઇટ ડઝન્ટ મેટર, વોટ એવર ધ થિંગ ઇઝ, ધ કંપની હેઝ ટુ પે અ ફિક્સ ઓબ્લિગેશન ઓફ ઇન્ટરેસ્ટ વિધ ઇન અ સ્ટીપ્યુલેટેડ ટાઈમ પીરિયડ। તો આના જેવું થાય ને કે ક્રેડિટરને કોઈ જાતના રાઈટ નથી વોટ કરવાના, કે કોઈ પણ જાતની કંપનીની કન્ડિશનમાં, કોઈ પણ કંપનીના ડિસિઝનમાં પોતે વોટિંગ નથી કરતો અને એના મેનેજમેન્ટમાં પાર્ટિસિપેટ નથી કરતો, તો પછી આગળ જતા કંપની એને નાય પાડી દે કે ભાઈ હવે ઇન્ટરેસ્ટ નથી, કેમ કે અમે કાંઈ પ્રોફિટ નથી કરતા, અને ઓલો બિચારો નથી કોઈ જાતનું વોટિંગ કરતો કે નથી મેનેજમેન્ટમાં પાર્ટિસિપેટ કરતો, તો એને ખબર નથી કે એકચ્યુઅલમાં કંપની પ્રોફિટ કરી રહી છે કે લોસ કરે છે, કે એમને અમને પૈસા આપવા છે કે નથી આપવા। એટલે મેં તમને ગઈકાલે પણ સમજાવ્યું કે ડિબેન્ચર હોલ્ડર્સ કેન કોમ્યુનિકેટ વિથ કંપની ઇન મેટર કન્સર્ન્સ ટુ ધેમ સેલ્સ ઓર ધેર ઓફ ઓનલી, એમને રિલેટેડ જેટલી મેટર છે એ મેટર પૂરતા એ લોકો કંપની સાથે કોમ્યુનિકેટ કરી શકે છે અને કંપનીની સાથે બાર્ગેનિંગ પણ કરી શકે છે। એટલે જ્યારે આવા કોઈ રાઈટ નથી મળતા, તો આગળ શું કીધું એમને કે બટ ડિબેન્ચર હોલ્ડર્સ કેન અપોઇન્ટ, ડિબેન્ચર હોલ્ડર્સ છે અપોઇન્ટ અ ડિબેન્ચર ટ્રસ્ટી ટુ સેફગાર્ડ ધેર ઇન્ટરેસ્ટ, એટલે કાલ સવારે આવો કંઈ લોચો થયો હોય તો એની સામે ફાઇટ કરવા માટે, કોર્ટમાં કેસ કરવા માટે થઈને એની અસેટ્સ સીલ કરાવવી, એ અસેટ્સનું ઓક્શન કરવું, એની અમાઉન્ટ છે એ દરેક ડિબેન્ચર હોલ્ડરને પ્રપોર્શનેટલી ડિસ્ટ્રીબ્યુટ કરવી, આ બધા કામ માટે થઈને એ ટ્રસ્ટ ડિબેન્ચર ટ્રસ્ટીને અપોઇન્ટ કરી શકે છે, અપોઇન્ટ એ ડિબેન્ચર ટ્રસ્ટી, જે એમનામાંથી જ હશે, જે ડિબેન્ચર હોલ્ડર હશે એમનામાંથી જ કોઈ ડિગ્નિફાઈડ અને વ્યવસ્થિત પર્સન હશે એને એઝ અ ડિબેન્ચર ટ્રસ્ટી અપોઇન્ટ કરશે અને એ એમના રિલેટેડ મેટર છે એમાં ફોકસ કરશે। વેન ધ કંપની ગોઝ ઇન ટુ લિક્વિડેશન, ક્યારેય પણ એવું પોસિબિલિટી બની કે કંપની લોસમાં ગઈ, ફડચામાં ગઈ, લિક્વિડેટ થઈ, ધ ડિબેન્ચર હોલ્ડર્સ આર પેઇડ ધેર મની ઓન પ્રાયોરિટી બેઝિસ બાય સેલિંગ અસેટ્સ ઓફ ધ કંપની। હવે સમજો, તો કંપનીની અંદર કેટલાય બધા અલગ અલગ સ્ટેક હોલ્ડર્સ હોય છે, ડિબેન્ચર્સ હોલ્ડર હોય છે, શેર હોલ્ડર હોય છે, એમ્પ્લોઈઝ હોય છે, ક્રેડિટર્સ હોય છે, ડેટર હોય છે, સપ્લાયર્સ, કસ્ટમર્સ, રિટેલર્સ, હોલસેલર્સ, ગવર્મેન્ટ, સોસાયટી, બધા જ એના સ્ટેક હોલ્ડર છે। સ્ટેક હોલ્ડર કોને કહેવાય? તો કે જે કંપનીને બેનિફિટ આપે છે અથવા તો કંપનીમાંથી કોઈ પણ બેનિફિટ લે છે એ બધા સ્ટેક હોલ્ડર કહેવાય। હવે શું થયું? તો કે કંપની થઈ લિક્વિડેટ, એટલે કે કંપની ફડચામાં ગઈ, લોસ મેકિંગ યુનિટ થયું, એટલે કમ્પલસરી કંપની વાઇન્ડ અપ કરવાની આવી, તો કંપનીએ કોર્ટની અંદર ઇન્સોલ્વન્સી લિક્વિડેશન માટે થઈને એપ્લિકેશન કરી, એટલે કોર્ટમાંથી ને સૌથી પહેલાં એક રિસીવર
એપોઇન્ટ કરવામાં આવ્યો અને રિસીવરે કંપનીની બધી જ અસેટ્સ છે એને સેલ મારી અને એની વેલ્યુએશન સ્ટાર્ટ કરી. વેલ્યુએશન થઈ ગયા પછી યાદ રાખજો આ વસ્તુ હંમેશા, સૌથી પહેલાં એમ્પ્લોઈઝ છે કે જેમને કંપનીમાં આટલા વર્ષો સુધી કામ લીધું છે એમનું જે પીએફ ગ્રેચ્યુઇટી બોનસ જે પણ જમા થયું હોય એને રીપે કરવામાં આવે. પછી જે સપ્લાયર છે કે જેને કંપનીને ગુડ્સ આપ્યા છે અત્યાર સુધી અને કંપનીનું સ્મૂથ વર્કિંગમાં સપોર્ટ કર્યો એને મળે, તો હવે પછી વારો કોનો આવે? તો કે હવે વારો આવે ઇન્વેસ્ટર્સનો. ઇન્વેસ્ટર્સમાં સૌથી પહેલો રાઈટ લાગે ડિબેન્ચર હોલ્ડરનો. જે પણ અમાઉન્ટ કંપનીને અસેટ સેલ કર્યા પછી વધી એમાં સૌથી પહેલાં ડિબેન્ચર હોલ્ડર્સને એમની અમાઉન્ટ રીપે કરવામાં આવે, પછી જે વધે એમાંથી પ્રેફરન્સ શેર હોલ્ડરને આપવામાં આવે. એટલે જ એને પ્રેફરન્સ શેર કહેવાય કે જ્યારે પણ કંપની લિક્વિડેટ થાય ત્યારે મની લેવાનો પહેલો પ્રેફરન્સ પ્રેફરન્સ શેર હોલ્ડર્સને મળે છે, એટલા માટે એને પ્રેફરન્સ શેર્સ કહેવાય. અને પછી કાંઈ વધે તો ઇક્વિટી શેરના હાથમાં આવે, એટલે કે ઇક્વિટી શેર હોલ્ડરના. એટલે એક સૌથી મોટો બેનિફિટ એ છે કે જ્યારે પણ કંપની લિક્વિડેટ થાય ત્યારે અમાઉન્ટ રિટર્ન લેવાની સૌથી પહેલી પ્રાયોરિટી કોને આપવામાં આવે છે? ડિબેન્ચર હોલ્ડર્સને. એટલે આપણે કહીએ કે ડિબેન્ચર હોલ્ડર્સ આર એન્ટાઇટલ ટુ ગેટ દેર મની બેક વેનેવર ઓન પ્રાયોરિટી બેઝિસ વેનેવર ધ કંપની ઇઝ ઇન લિક્વિડિટી સ્ટેટ. આઈ હોપ કે અત્યાર સુધીના આ બધા જે મિનિંગમાં અત્યારે આ લેક્ચરમાં આપણે જે ત્રણ પેરેગ્રાફ કર્યા અને લાસ્ટ જે ડેફિનેશન્સ કરી હતી એ જોતાં તમને લોકોને ઓલમોસ્ટ બધી જ વસ્તુ છે એ આની અંદર સમજાઈ ગઈ હશે અને તમને ડિબેન્ચરનું મેજોરિટી પોર્શન છે એ ખબર પડી ગઈ હશે. તો હવે આપણે નેક્સ્ટ ટોપિક તરફ આગળ વધીએ, એમાં સ્ટાર્ટ કરશું ટાઈપ્સ ઓફ ડિબેન્ચર્સ. આ બધું હું જવા દઉં. આઈ હોપ તમે આ બધી વસ્તુ લખી લીધી હશે. જ્યારે પણ તમે લેક્ચર જોવા બેસો સાથે સાથે આ બધા પોઈન્ટ્સ છે એ હું જેટલા ઇમ્પોર્ટન્ટ હશે એટલા જ બોર્ડ પર લખતો હોઈશ, તો એટલા પોઈન્ટ છે એને ખાસ ધ્યાનમાં લઈ અને તમે લોકો તમારી બુકની અંદર લખતા જશો તો જ્યારે પણ તમે ફરી વખત લર્ન કરવા બેસશો ત્યારે તમને આ બધી વસ્તુ ઇઝીલી કહીને રિકોલ થઈ શકે. નેક્સ્ટ ટોપિક ઇઝ ટાઈપ્સ ઓફ ડિબેન્ચર્સ. For the convenience of public, the company management issues different types of debentures. જો કંપનીને તો મની સાથે મતલબ છે, જે વેતી આવે જે ડિબેન્ચર ઇશ્યુ કરવાથી આવે એને મતલબ છે એની સાથે છે મની મેટર. તો કન્વિનિયન્સ ઓફ પબ્લિક એટલે કે જનરલ પબ્લિકને સમજાય અને જનરલ પબ્લિક ઇઝીલી એમાં ઇન્વેસ્ટ કરી શકે એ માટે થઈને, એટલે ક્લિયર કટ કીધું છે કે કન્વિનિયન્સ ઓફ પબ્લિક ધ કંપની મેનેજમેન્ટ ઇશ્યુઝ ડિફરન્ટ ટાઈપ્સ ઓફ ડિબેન્ચર્સ. ડિબેન્ચર હોલ્ડર્સ ગીવ અટમોસ્ટ ઇમ્પોર્ટન્સ ટુ ધ સિક્યોરિટી ઓફ ધેર મની. ઓબ્વિયસ છે કે ધે આર ધ ક્રેડિટર્સ ઓફ ધ કંપની અને એમને જ્યારે કંપનીને કોઈ અમાઉન્ટ, આપણે પણ કોકને ઇન્ટરેસ્ટ પર અમાઉન્ટ આપીએ તો કેવું આપણને ટેન્શન રહે કે ટાઈમે રીપે કરશે ને, ટાઈમે ઇન્ટરેસ્ટ તો એનો આવી જશે ને, મારા પૈસા ખોટા તો નહીં થાય ને. તો આ બધી વસ્તુ છે એ એક ડિબેન્ચર હોલ્ડરને પણ ફેસ થતી હોય છે. એટલે કંપની એવું ધ્યાન રાખે છે કે ડિબેન્ચર હોલ્ડર્સ ગીવ અટમોસ્ટ ઇમ્પોર્ટન્સ સો ટુ ધ સિક્યોરિટી ઓફ ધેર મની, એટલે એમને એમની મનીની સિક્યોરિટી માટેની પૂરેપૂરી ગેરંટી કંપની આપશે. નાવ ટાઈપ્સ ઓફ ડિબેન્ચર્સમાં હવે અંદર જોઈએ તો સૌથી પહેલા છે મોર્ગેજ ડિબેન્ચર. આ ખાલી ક્વેશ્ચન સ્ટેટ ધ ટાઈપ્સ ઓફ ડિબેન્ચર્સ પણ પૂછી શકાય છે. સેકન્ડ ફૂલી કન્વર્ટેબલ ડિબેન્ચર્સ. એને કહેવાય FCD, ફૂલી કન્વર્ટેબલ ડિબેન્ચર્સ.
थर्ड पार्टली कन्वर्टिबल डिबेंचर्स, बोथ नॉन कन्वर्टिबल डिबेंचर्स। હવે એમાં આજે આપણે સૌથી પહેલા સ્ટાર્ટ કરશું મોર્ગેજ ડિબેન્ચર્સ, એટલે કે ફર્સ્ટ ટાઈપ છે મોર્ગેજ ડિબેન્ચર્સ। ધ કંપની બાય ઇશ્યુઇંગ સચ ડિબેન્ચર્સ ક્રિએટ અ ચાર્જ ઓન ધ અસેટ્સ વિચ કેન બી ફિક્સ્ડ ચાર્જ ઓર ફ્લોટિંગ ચાર્જ। સૌથી પહેલા આ એક એવી જ કહીએ ને આપણે તો એક એવી જ મેથડ છે, એક એવી સ્ટાઇલ છે કે જેમાં જેવી રીતના આપણે બેંક પાસેથી લોન લઈએ છીએ એવી જ રીતના કોઈ પણ કંપની જનરલ પબ્લિક પાસેથી લોન લે છે અથવા તો જનરલ પબ્લિક પાસેથી મની લે છે। બેંકની શું સિસ્ટમ હોય છે તો કે તમારે કોઈકને કોઈક સિક્યોરિટી મોર્ગેજ કરવાની હોય છે, કોઈને કોઈ સિક્યોરિટી તમે બેંકને એઝ અ મોર્ગેજ આપશો। સે ફોર એક્ઝામ્પલ હાઉસ, તમે ઘર આપ્યું એને, સે ફોર એક્ઝામ્પલ શોપ, સે ફોર એક્ઝામ્પલ ગોડાઉન, એના પર એ તમને અમાઉન્ટ છે એ એઝ અ લોન તરીકે આપે છે। તો કંપનીને ડિબેન્ચર ઇસ્યુ કરવા છે જે એક જાતનું ડેટ છે અને એને ઘણા બધા જનરલ પબ્લિક પાસેથી લેવાની છે। જ્યારે પબ્લિક પણ પોતાના અમાઉન્ટની પોતે જે મની પે કરે છે એની સિક્યોરિટી માગે છે તો એવા ટાઈમે સૌથી બેસ્ટ છે મોર્ગેજ ડિબેન્ચર। એમાં શું હોય તો કે ધ કંપની બાય ઇસ્યુઇંગ સચ ડિબેન્ચર્સ ક્રિએટ ચાર્જ ઓન અસેટ, ચાર્જ અગર ક્રિએટ કરવી એટલે કે એ અસેટને મોર્ગેજ કરી અને એના પર ડિબેન્ચર ઇસ્યુ કરવાના। બેંક હોય તો કમ્પલસરી તમારે તમારા ડોક્યુમેન્ટ બેંકને સબમિટ કરી દેવાના છે। એ ઘરનું ખાલી પોઝેશન તમારી પાસે રહેશે, ઓનરશીપ બેંક પાસે જશે, જ્યારે અહીંયા ડિબેન્ચર હોલ્ડર્સ છે એ કોઈ એક હોલ્ડર નથી, ઘણા બધા હોલ્ડર હોવાથી ને એ આપણે 100% મોર્ગેજ નથી કરવાનું પણ એના ઉપર ચાર્જ ઊભો કરવાનો છે કે આટલી અસેટ છે એની સામે આટલી સિક્યોરિટી, એટલે કે જે પણ ડિબેન્ચર ટ્રસ્ટ ડીડ બનશે ડિબેન્ચર ટ્રસ્ટીસ એમને એ ડોક્યુમેન્ટ સબમિટ કરવાના છે। એટલે એને કહેવાય ક્રિએટિંગ ચાર્જ ઓન અસેટ, અસેટ મોર્ગેજ કરી અને પછી એના ઉપર ડિબેન્ચર્સ ઇસ્યુ થઈ જાય વિચ કેન બી ફિક્સ્ડ ચાર્જ ઓર ફ્લોટિંગ ચાર્જ। મેં તમને લાસ્ટ સેશનમાં પણ સમજાવ્યું હતું કે જ્યારે કંપની ચાર્જ ઊભો કરી અને ડિબેન્ચર ઇસ્યુ કરે ત્યારે એને ફ્લોટિંગ ચાર્જ કહેવાય, પણ જ્યારે કંપની એ ચાર્જ જે ડિબેન્ચર હોલ્ડર્સની પ્રિન્સિપલ અમાઉન્ટ અને ઇન્ટરેસ્ટ આપવામાં ફેઇલ જાય ત્યારે એ ફ્લોટિંગ ચાર્જ છે, ફિક્સ ચાર્જ બની જશે અને ડિબેન્ચર ટ્રસ્ટીસ છે એ કંપનીની અસેટ સેલ કરી અને કંપની પાસેથી ને અમાઉન્ટ છે એ રિકવર કરશે। એટલે જ્યારે અસેટ્સ ઉપર ચાર્જ ઊભો કરવામાં આવે ત્યારે ફ્લોટિંગ ચાર્જ હોય અને કંપની જ્યારે રીપે કરવામાં ફેઇલ થાય ત્યારે ફ્લોટિંગ ચાર્જ છે એ ફિક્સ ચાર્જમાં કન્વર્ટ થઈ જશે। ધ કંપની હેઝ ટુ ઓબટેઇન ધ એપ્રુવલ ઓફ ધ ટ્રસ્ટીસ ઓફ ડિબેન્ચર હોલ્ડર્સ બિફોર ટેકિંગ એની ડિસિઝન્સ રિગાર્ડિંગ ધીઝ અસેટ્સ। જે અસેટ્સ ઉપર ચાર્જ ઊભો કરવામાં આવ્યો છે એ અસેટ્સ હવે ડિબેન્ચર હોલ્ડર્સની ઓનર્સ ગણાય, ઓનરશીપ ગણાય, એ અસેટ્સ કંપનીના પોઝેશનમાં છે પણ કંપનીની પાસે એની ઓનરશીપ નથી। હવે એ અસેટ્સનું કાંઈ પણ કરવું, એનું રિનોવેશન કરો તમે, એનું મોડર્નાઇઝેશન કરો કે એને સેલ કરી દો, કોઈને લીઝ ઉપર આપો કે હાયર પરચેસ પર આપો, વોટ એવર ડિસિઝન યુ આર ટેકિંગ અબાઉટ ધ અસેટ્સ ઓન વિથ ધ ચાર્જ ઇઝ ક્રિએટેડ, યુ હેવ ટુ કમ્પલસરીલી ટેક ધ પરમિશન ઓફ ડિબેન્ચર ટ્રસ્ટીસ, ડિબેન્ચરના જે ટ્રસ્ટી છે એમની પરમિશન લઈને જ પછી તમે મોડર્નાઇઝેશન કરવું હોય કે કોઈને લીઝ પર આપવી હોય કે હાયર પરચેસ આપવી હોય કે સેલ કરવી હોય, જે પણ કરવું હોય તમારે કમ્પલસરી એ અસેટ ઉપર ડિબેન્ચર હોલ્ડરની પરમિશન પછી જ થાય
તમે અત્યારે એને ખાલી પઝેશન છો, યુ આર જસ્ટ પઝેસર, વાઇલ ધ ઓનરશીપ લાઈઝ વિથ ધ ડિબેન્ચર હોલ્ડર્સ. એટલે કંપનીએ અપ્રુવલ લેવી જ પડે જ્યારે એને આ કોઈ પણ ડિસિઝન અસેટ્સ માટે લઈ. એટ ધ ટાઈમ ઓફ લિક્વિડેશન, જ્યારે કંપની પૂરેપૂરી લિક્વિડેટ થઈ ગઈ છે અને કંપની હવે રીપે નથી કરી શકતી ત્યારે કંપની ઇન્સોલ્વન્ટ થઈ ગઈ છે ડિક્લેર, ત્યારે ડિબેન્ચર હોલ્ડર હેવ ફર્સ્ટ રાઇટ ઓન ધ અસેટ્સ ઓફ ધ કંપની. બાકી બધા કરતાં, પ્રેફરન્સ શેર હોલ્ડર, ઇક્વિટી શેર હોલ્ડર કે કોઈ પણ બીજા કરતાં, સૌથી પહેલો રાઇટ કોનો લાગે છે? તો કે ડિબેન્ચર હોલ્ડરનો લાગે છે, કે જે એ કંપનીની અસેટ ઉપર પોતાનો રાઇટ પ્રૂવ કરી શકે અને એમાંથીને જે અમાઉન્ટ આવે એ પોતે લઈ શકે. સો આઈ હોપ યુ અન્ડરસ્ટુડ ધીસ મોર્ગેજ ડિબેન્ચર્સ વેરી ક્લિયરલી. ટુડે વી આર કન્ક્લુડિંગ આર સેશન ઓવર હિયર ઓનલી. યોર ટુડેઝ હોમવર્ક ઇઝ ટુ રાઇટ ડાઉન ધીસ ડેફિનેશન્સ ઓફ ડિબેન્ચર્સ. એનું જે પણ જેટલું પણ આપ્યું છે, પોઈન્ટ નંબર 3.1 લઈ અને નીચેના ત્રણે ત્રણ પેરેગ્રાફ સુધીનું બધે બધું, કે હું એવું સજેસ્ટ કરીશ કે તમે વન ટાઈમ સમજીને લખો. તમે સમજીને પ્રોપરલી એ વસ્તુ લખશો એટલે તમને પોઈન્ટ પ્રોપરલી સમજાઈ જશે અને તમને માઇન્ડમાં પણ બેસી જશે. ટુડે વી હેવ કમ્પ્લીટેડ ધ ડેફિનેશન ઓફ ડિબેન્ચર એન્ડ ફર્સ્ટ ટાઈપ ઓફ ડિબેન્ચર, દેટ ઇઝ મોર્ગેજ ડિબેન્ચર્સ. ફ્રોમ સેકન્ડ ટાઈપ, દેટ ઇઝ ફુલી કન્વર્ટેબલ, પાર્ટલી એન્ડ નોન કન્વર્ટેબલ, વી વિલ સ્ટાર્ટ વિથ ધ નેક્સ્ટ લેક્ચર ઇટ સેલ્ફ. સો ટુડે વી આર કન્ક્લુડિંગ આર સેશન ઓવર હિયર ઓનલી. Have a nice day and thank you very much, class.